આજે આપણે ખાંડ કેરીના પરફેક્ટ માપ સાથે ખાટો મીઠો એવો ગુજરાતી છુંદો બનાવીશું, જે ઇન્સ્ટન્ટ બનીને તૈયાર થાય છે, જે ફક્ત 15 મિનિટમાં જ બનીને તૈયાર થશે. અને આ છુંદો છે એ તમે ગુજરાતી થેપલા, ભાખરી અથવા તો રોટલી સાથે પણ સર્વ કરી શકો છો. તો ચાલો ફટાફટ આવો ટેસ્ટી એવો છુંદો છે એ બનાવવાની શરૂઆત કરીએ. છુંદો બનાવવા માટે હંમેશા રાજાપુરી કેરીનો ઉપયોગ થતો હોય છે. તો અહીંયા મેં 500 ગ્રામ જેટલી રાજાપુરી કેરીને ધોઈને તેની છાલ ઉતારીને આ રીતના મોટું મોટું છીણ કરીને લીધેલું છે. તો હવે તેને એક કડાઈમાં ટ્રાન્સફર કરીશું. તો અહીંયા આપણે પરફેક્ટ માપ માટે અહીંયા હું એક બાઉલમાં આ રીતના પ્રેસ કરીને છીણ લઈ રહી છું. તો આ રીતના સૌથી પહેલાં તો એક બાઉલ એડ કરીશું, બસ તેવી જ રીતના બીજો બાઉલ પણ એડ કરીશું. તો ટોટલ અહીં 500 ગ્રામ જેટલું આ છીણ છે. હવે આમાં આપણે કલર માટે અડધી ચમચી જેટલી હળદર પાવડર અને 1.5 ચમચી જેટલું આપણે મીઠું અથવા તો સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું. અને ચમચીની મદદથી એકવાર બધું સારી રીતે મિક્સ કરી લઈએ. આ મિશ્રણ છે એ એકદમ સારી રીતે મિક્સ થઈ ગયું છે. તો હવે આપણે તેના ઉપર એક ડીશથી ઢાંકીને 15 મિનિટ જેવું મૂકી દઈશું. એટલે કેરીમાંથી બધું જ પાણી છે એ છૂટી જશે. 15 મિનિટ થઈ ગઈ છે. તો હવે આપણે ડીશ ખોલીશું. તો ફ્રેન્ડ્સ, અહીંયા જુઓ, આપણા છીણમાંથી એકદમ પાણી છે એ છૂટું પડેલું દેખાય છે. તો આ રીતના ચમચીથી પ્રેસ કરતાં તેમાંથી પાણી છૂટું પડેલું જણાઈ રહ્યું છે. તો ટોટલ અહીંયા આપણે 2 વાટકી જેટલું છીણ લીધેલું હતું. તો 2 વાટકી છીણની સામે આપણે 1.5 વાટકી જેટલી ખાંડ લેવાની છે. અને માપમાં વાત કરીએ તો 500 ગ્રામ છીણ હોય ને, તો 550 ગ્રામ ખાંડ લેવાની. તો આ રીતે આપણે ખાંડ એડ કરીશું અને ચમચીથી જ તેને 10 મિનિટ જેટલું એને મિક્સ કરીશું. એટલે બધી જ ખાંડ છે એ ઓગળી જશે. 10 મિનિટ થઈ ગઈ છે. તો ફ્રેન્ડ્સ, અહીંયા જુઓ, આપણી ખાંડ છે એકદમ સારી રીતે ઓગળી ગઈ છે. તો હવે આપણે આગળની પ્રોસેસ કરીશું. હવે આપણે છુંદામાં 1 તારની ચાસણી લેવાની છે. તો આ ચાસણીને બનતા 10થી 12 મિનિટ જેટલો સમય લાગશે. તો આ રીતના બધી સાઈડથી મિક્સ કરતા જવાનું અને ચમચી છે એ ફેરવતા જવાનું. તો અહીંયા આપણે આ ટોટલ પ્રોસેસ છે એ ધીમા ગેસ ઉપર જ કરવાની છે. કેમ કે જો ફૂલ ગેસ ઉપર કરશું ને તો તેમાં ક્રિસ્ટલ પડી જશે અને તે ચાસણી છે એ એકદમ જાડી થઈ જશે. 5 મિનિટ થઈ ગઈ છે. તો ફ્રેન્ડ્સ, અહીંયા કેરી છે એનો કલર પણ થોડો ચેન્જ થઈ ગયો છે અને ચાસણી હજી આપણે પાણી જેવી જણાઈ રહી છે. પરંતુ હવે આ સ્ટેજ ઉપર 4 લવિંગ અને 2 મોટી સાઇઝના તજ આપણે એડ કરીશું. અત્યારે એડ કરવાથી તેનો જે સ્વાદ છે ને એ વધી જાય છે અને તેની જે સુગંધ છે ને એ આમાં બેસી જાય છે. તો અત્યારે જ આપણે એડ કરી દેવાનું. તો એકવાર સારી રીતે મિક્સ કરી લઈએ. 10થી 12 મિનિટ પછી આપણે એક ડીશમાં ચાસણી લેશું અને ચેક કરીશું. તો અહીંયા આપણે 2 ફિંગર વચ્ચે રાખીને આ રીતે કરતાં જણાશે કે એકદમ આસાનીથી એક તાર બને છે. તો છુંદા માટેની આ પરફેક્ટ એવી ચાસણી થઈ છે. તો હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરીશું અને રૂમ ટેમ્પરેચર પર આવે ત્યાં સુધી આપણે તેને ઠંડુ કરવાનું છે. અને આગળની પ્રોસેસ છે એ આપણે પછી કરીશું. છુંદો છે એ એકદમ સરસ ઠરી ગયો છે અને ફ્રેન્ડ્સ, અહીંયા જુઓ, ઘટ્ટ પણ એકદમ સરસ થઈ ગયો છે. તો હવે આપણે આમાં 1.5 મોટી ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું એડ કરીએ અને એકવાર સારી રીતે મિક્સ કરી લઈએ. અને આ છુંદાને 12 માસ સાચવવા માટે એરટાઇટ કન્ટેનરમાં આપણે ભરી દેવાનો અને ફ્રીજમાં મૂકી દેવાનો. અને જ્યારે ખાવાનો હોય ત્યારે અઠવાડિયાનો ભેગો કાઢી લેવાનો અને બીજો બધો છે એ તરત જ આપણે ફ્રીજમાં મૂકી દેવાનો. જો આ રીતે તમે કરશો ને
તો બારે માસ તમારો છુંદો એવો ને એવો રહેશે, તેમાં ફૂગ પણ નહીં વળે, કાળો પણ નહીં પડે, સ્વાદ અને સુગંધમાં પણ એવો ને એવો જ રહેશે. તો તમે ક્યારે બનાવો છો આવો કાચી કેરીનો ઇન્સ્ટન્ટ ખાઈ શકાય તેવો છુંદો, એ મને કમેન્ટ સેક્શનમાં જરૂરથી કહેજો. અને જો મારી આજની રેસીપી તમને ગમી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ, લાઈક અને શેર કરવાનું ના ભૂલતા. તો આપણે ફરીવાર મળીશું એક નવી જ વાનગી સાથે. થેન્ક યુ ફોર વોચિંગ.